विद्यार्थी मित्रों आपणे धोरण 8 विषय विज्ञान पाठ 14 मो आगळ आपणे अभ्यास कर्यो हतो। हवे आपणे जोईए के इलेक्ट्रोप्लेटिंग विषयनो आपणे अहीं अभ्यास करवानो छे। तो एनी अंदर आपणने ख्याल आवो जोईए के एनोड कोने कहेवाय, कैथोड कोने कहेवाय, विद्युत द्रावण कोने कहेवामां आवे अने आखो जे विद्युत कोष बने छे ए कोने कहेवामां आवे। तो आपणे जोईए के जे द्रावणमां विद्युत प्रवाहनुं वहन थतुं होय एवा द्रावणने विद्युत द्रावण तरीके ओळखवामां आवे। तो अहीं आपणे कोपर सल्फेटनुं द्रावण लीधुं छे, तो कोपर सल्फेटनुं द्रावण छे विद्युत द्रावण तरीके लई शकाय। तो जे धातुनो ढोल चढ़ावानो होय एना घटक तत्व होय एवुं द्रावण छे विद्युत द्रावण तरीके विद्युत कोषनी अंदर अहीं आपणे लई शकीए। तो विद्युत द्रावण एटले के जे द्रावणमां विद्युत प्रवाहनुं वहन थतुं होय तेवा द्रावणने विद्युत द्रावण तरीके लेवामां आवे छे, अथवा एने बीजुं कहेवाय इलेक्ट्रोलाइट कहेवामां आवे। इलेक्ट्रोलाइट तरीके विद्युत द्रावणने इलेक्ट्रोलाइट तरीके कहेवामां आवे छे। हवे जोईए के इलेक्ट्रोड कोने कहेवामां आवे, तो इलेक्ट्रोडना बे प्रकारो छे। तो अहीं आपणे तांबानी सुवाहक प्लेट लीधी बे, जे बेटरीना धन छेड़ा साथे अने बेटरीना ऋण छेड़ा साथे जोड़ायेली छे। तो आने आपणे इलेक्ट्रोड तरीके ओळखवामां आवे। तो इलेक्ट्रोडना बे प्रकार पड़े, एक छे एनोड अने बीजो कैथोड। एनोड एटले के जे छेड़ो तांबानी प्लेटनो जे छेड़ो बेटरीना धन छेड़ा साथे जोड़ायेलो होय तेने एनोड कहेवामां आवे, अने तांबानी प्लेटनो बीजी तांबानी प्लेट छे एनो जे छेड़ो बेटरीना ऋण छेड़ा साथे जोड़ायेलो होय तेने कैथोड तरीके ओळखवामां आवे छे। तो एनोड अने कैथोड एम मुख्य बे प्रकारो इलेक्ट्रोड छे, एना मुख्य बे प्रकारो पड़े। एनोड एटले के धन ध्रुव अने कैथोड एटले के ऋण ध्रुव। आज रीते हवे अहींया जोईए के विद्युत द्रावण, इलेक्ट्रोड अने पात्र आ त्रणेय वस्तु भेगी थाय त्यारे बनती रचनाने रासायणिक कोष तरीके ओळखवामां आवे, એને શું કહેવામાં આવે? રાસાયણિક કોષ તરીકે ઓળખવામાં આવે છે। હવે આપણે જાણીએ છીએ કે એકદમ આપણે નવી સાયકલ લાવીએ છીએ તો એના હેન્ડલ હોય એ ચળકાટ મારતા હોય છે, એના ટાયરની જે રીમ હોય છે ચળકાટ મારતી હોય છે, આકસ્મિક એના ઉપર કોઈ ઉજરડો પડે તો એનો ચળકાટ ઓછો થતો આપણને જોવા મળે છે, એટલે કે એની નીચેની સપાટી ચળકતી હોતી નથી। એ જ રીતે આપણે જોઈએ કે ઘરેણા પહેરતા હોઈએ છીએ તો ઘરેણામાં પણ આવું જ હોય છે કે કેટલાક ઘરેણા છે સોના ચાંદીના બનેલા હોતા નથી, એના ઉપર ઢોળ ચડાવેલો અને એના કારણે એ ચળકાટ મારે છે, ઘસાઈ જાય છે ત્યારે મૂળ ચળકાટ પોતાનો ગુમાવી દે છે અને અંદરની ધાતુની સપાટી આપણને જોવા મળતી હોય છે। તો આવા કિસ્સાઓમાં એક ધાતુ પર બીજી ધાતુનો ઢોળ ચડાવ, એક ધાતુનું આવરણ છે એ બીજી ધાતુ ઉપર ચડાવવાની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયાને કહેવામાં આવે ઇલેક્ટ્રોપ્લેટિંગ તરીકે ઓળખવામાં આવે છે। ઘણી વખત આપણે જોઈએ કે ચાંદીના ઘરેણા હોય તો એના ઉપર સોનાનો ઢોળ ચડાવવામાં આવેલો હોય, તો અહીંયા આપણે જોઈએ કે કિંમતી ધાતુમાંથી ઘણી વખત આપણે સોનાના દાગીના બનાવી શકતા નથી, તો લોકો એના માટે શું કરશે કે ચાંદીના ઘરેણા બનાવી એના ઉપર સોનાનો ઢોળ ચડાવી અને પહેરતા હોય છે। તો આવી એક પ્રક્રિયા છે, તો એને કહેવામાં આવે ઇલેક્ટ્રોપ્લેટિંગ તરીકે ઓળખવામાં આવે છે। હવે આપણે જોઈએ કે ઇલેક્ટ્રોપ્લેટિંગ કઈ રીતે કાર્ય કરે છે, એમાં કઈ રાસાયણિક પ્રક્રિયા થવાના કારણે આપણે જોઈએ કે એક ધાતુ પરથી બીજી ધાતુ પર એનો ઢોળ ચડાવી શકતા હોઈએ છીએ। તો આ પ્રવૃત્તિ માટે આપણે કોપર સલ્ફેટનું દ્રાવણ લઈશું વિદ્યુત દ્રાવણ તરીકે। તો એને આપણે જોઈએ કે 250 ml જેટલું આપણે 250 ml જેટલું પાણી લઈ એની અંદર કોપર સલ્ફેટ ઉમેરી અને એનું આપણે દ્રાવણ બનાવીશું। ત્યારબાદ બે તાંબાની પ્લેટ લઈશું, આ બંને તાંબાની પ્લેટો છે એને ઘસીને આપણે સ્વચ્છ કરી દઈશું અને આ રીતે એને બેટરીના એક છેડા સાથે એટલે કે એનોડ સાથે જોડીશું અને બેટરીના એક છેડા સાથે કેથોડ સાથે જોડીશું। અહીંયા આપણે તાંબાની એક પ્લેટ પરથી બીજી તાંબાની પ્લેટ પર ઢોળ ચડાવવો છે। દાખલા તરીકે તમારે લોખંડની કોઈ ચાવી હોય એના ઉપર ઢોળ ચડાવવો હોય તો એને તમારે કેથોડ ઉપર ગોઠવવાની છે, જે ધાતુનો ઢોળ ચડાવવાનો હોય એ ધાતુને એનોડ પર ગોઠવવામાં આવે
અને જે ધાતુ ઉપર ઢોળ ચડાવવાનો છે એને કેથોડ ઉપર ગોઠવવામાં આવે છે, એને જોડવામાં આવે. તો આ રીતે આખી એક રચના બની, એક આ વિદ્યુત રાસાયણિક કોષ બન્યો. હવે અહીંયા વધુ વિદ્યુત સુવાહક બને એના માટે એની અંદર મન સલ્ફ્યુરિક એસિડના આપણે બે ત્રણ ટીપા ઉમેરીશું, જેના કારણે આપણે જોઈએ કે વિદ્યુત વહન વધુ થાય. તો સૌ પહેલાં આપણે જોઈએ કે તાંબાની પ્લેટો છે એને કાચ પેપર વડે ઘસીને આપણે શું કરીશું, સ્વચ્છ કરીશું. હવે એની અંદર આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે ત્યારે 15 મિનિટ કે 20 મિનિટ સુધી જેટલો સમયમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે ત્યારે હવે બંને પ્લેટનું આપણે અવલોકન કરીએ તો એમાં કંઈક આપણને ફરક પડેલો જોવા મળશે. આ પ્લેટ છે એ પાતળી થયેલી જોવા મળે છે, એનોડ પરની પ્લેટ અને કેથોડ પરની પ્લેટ થોડીક એવી જોવા મળે છે, જાડી જોવા મળે છે. તો અહીંયા આપણને ખ્યાલ આવશે કે તાંબાની પ્લેટ એનોડ ઉપર જે ધાતુનો આપણે ઢોળ ચડાવવાનો છે એને એનોડ તરીકે લીધા, તો આમાંથી તાંબુ છૂટું પડી એટલે કે આ કોપર સલ્ફેટ છે CuSO4, એનું આયનીકરણ થાય Cu+SO4 છે, SO4-2 આયનોમાં રૂપાંતર થાય અને એના કારણે એ આયનો છે એ કોપર ધન આયન છે માટે કેથોડ તરફ આકર્ષાશે અને દ્રાવણમાંથી કોપર સલ્ફેટના દ્રાવણમાંથી કોપર છે એ સતત આ કેથોડ ઉપર જશે. હવે અહીંયા વિદ્યુત દ્રાવણમાં જે કોપરની ઘટ પડી એ કોપરની ઘટ આ એનોડ ઉપર રહેલા જે કોપરની પ્લેટ છે એ ખવાવાના કારણે એ ક્રમશઃ દ્રાવણમાં ઉમેરાતું જશે. તો ધીમે ધીમે એનોડ પરની રહેલી પ્લેટ છે પાતળી થતી જશે, જ્યારે કેથોડ પરની રહેલી પ્લેટ એ જાડી થતી જશે. તો એના પરથી આપણને ખ્યાલ આવશે કે આ ધાતુનો ઢોળ આના ઉપર ચડાવી શકીએ. અહીંયા આપણે લોખંડની ચાવી મૂકેલી હોય તો તાંબાની પ્લેટ છે એ તાંબાની પ્લેટમાંથી ધીમે ધીમે તાંબુ છે એ દ્રાવણમાં જશે અને દ્રાવણમાં રહેલું તાંબુ છે એ લોખંડની ચાવી ઉપર ક્રમશઃ જમા થશે. એના કારણે લોખંડની ચાવી ઉપર આપણને ઢોળ ચડેલો હોય એવું શું થશે, જાણવા મળશે. એટલે કે એની સપાટી ઉપર તાંબાના કણો બાજેલા આપણને જોવા મળશે. તો આ પ્રક્રિયાને આપણે ઇલેક્ટ્રોપ્લેટિંગ કહીએ છીએ. હવે આમાં કેટલીક બાબતો આના પરથી સ્પષ્ટ થાય છે કે વિદ્યુત વહન છે એ આયનોની ગતિના કારણે થાય છે. અહીંયા જે વિદ્યુત દ્રાવણ લીધું છે ધન આયન અને ઋણ આયન કોપર સલ્ફેટનું વિભાજન થાય, આયનીકરણ થાય એટલે કે કોપર +2 બને અને SO4-2 બને, તો આ આયનોના લીધે વિદ્યુત પ્રવાહનું વહન થતું જોવા મળે અને એના કારણે ઇલેક્ટ્રોનની ગતિને કારણે અહીંયા વિદ્યુત કોષ કાર્ય કરતો હોય છે. તો એનોડ ઉપર ધાતુનું પ્રમાણ છે એ ઘટતું જાય, કેથોડ ઉપર ધાતુનું પ્રમાણ વધતું જાય, એટલે કે અહીંયાથી એનોડ પરથી ધાતુ ખવાય અને કેથોડ ઉપર જમા થતી હોય છે. કેથોડ પર રહેલા ધાતુ ઉપર એ એનોડ પર રહેલી ધાતુનો આપણે ઢોળ ચડાવી શકીએ છીએ. દાખલા તરીકે આપણે જોઈએ કે આની અંદર જે દ્રવ્યનું પ્લેટિંગ કરવાનું હોય એને એનોડ પર લેવામાં આવે અને જેના ઉપર તમારે પ્લેટિંગ કરવું છે એને કેથોડ ઉપર ગોઠવવામાં આવે છે. તો અહીંયા આપણે જોઈએ કે વિદ્યુત દ્રાવણ તરીકે એના દ્રવ્ય એક ઘટક તરીકે એને લેવામાં આવે. કોપરનું આપણે કરવું હોય તો કોપર સલ્ફેટનું દ્રાવણ લઈ શકાય, એ રીતે ચાંદીનું પ્લેટિંગ કરવું હોય તો ચાંદીનું વિદ્યુત દ્રાવણ લેવામાં આવતું હોય છે. તો આ રીતે ઇલેક્ટ્રોપ્લેટિંગની ઘટના જોવા મળતી હોય છે. તો ઇલેક્ટ્રોપ્લેટિંગ એટલે કે કોઈ પણ પદાર્થ ઉપર જરૂરી ધાતુનું આવરણ ચઢાવવાની પ્રક્રિયા એટલે એને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહેવામાં આવે અને આ ઇલેક્ટ્રોપ્લેટિંગની પ્રક્રિયા આપણે ઘણી જગ્યાએ એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો જુદી જુદી ધાતુઓ ઉપર આપણે તેનું પાતળું પડ ચઢાવતા હોઈએ છીએ અને મૂળ વસ્તુની ધાતુમાં એ વસ્તુ હોતી નથી. દાખલા તરીકે સોનાનો ઢોળ ચાંદી ઉપર ચઢાવ્યો તો મૂળ ઘરેણા બનેલા છે ચાંદીના, પર એના ઉપર સોનાનો શું ચડાવવામાં આવેલો હોય છે, ઢોળ ચડાવવામાં આવેલો હોય છે. તો આ રીતે આપણે જોઈએ કે કારના અમુક ભાગો હોય, સાયકલના કેટલાક ભાગો હોય, પછી ગેસ બર્નરો હોય, રસોડાની અંદર કેટલાક એવા સાધનો હોય કે એની અંદર ઢોળ ચડાવવામાં આવેલો હોય, બાથરૂમના નળ છે, આવી ઘણી બધી વસ્તુઓ ઉપર પ્લેટિંગ કરવામાં આવતું હોય છે. દાખલા તરીકે આપણે જોઈએ કે ક્રોમિયમ છે, ક્રોમિયમ એક ચળકતો દેખાવદાર મોંઘી ધાતુ છે, તેને કાટ લાગતો નથી, તેને ઉજળા પડતા નથી, પણ ક્રોમિયમમાંથી વસ્તુ બનાવવામાં આવે તો એ વસ્તુ મોંઘી પડે.
પણ લોખંડમાંથી વસ્તુ બનાવી એના ઉપર આપણે ક્રોમિયમનો શું કરાવી શકીએ, ઢોળ ચડાવી શકીએ છીએ. અને જેના કારણે આપણે જોઈએ કે એ જ રીતે સોના ચાંદીના આપણે ગરણા બનાવીએ છીએ તો ચાંદી ઉપર સોનાનો ઢોળ ચડાવવામાં આવતો હોય, કેટલીક વાર પ્લેટિનમનો ઢોળ ચડાવવામાં આવતો હોય, જેના કારણે આપણે જોઈએ કે આભૂષણો દેખાવમાં સોનાના બનેલા હોય તેવા જ આપણને જોવા મળે છે. તો હકીકતમાં સોનામાંથી બનાવેલા દાગીના મોંઘા પડે, પણ એની જગ્યાએ આપણે સોનાનો ઢોળ ચડાવી અને ચાંદીના ગરણા પહેરીએ તો એ કિંમતમાં કેવા પડતા હોય છે, સસ્તા પડતા હોય છે. એ જ રીતે આપણે જોઈએ કે ખાદ્ય પદાર્થો પેકિંગ કરવા માટે ડબ્બાઓનો ઉપયોગ કરવામાં આવે જે લોખંડમાંથી બનેલા હોય, પણ એની અંદર આપણે જોઈએ કે ખાદ્ય પદાર્થોના ડબ્બાની અંદર જોઈએ તો એની અંદર ટીનનું આવરણ ચડાવેલું હોય. કારણ કે જો લોખંડમાંથી બનાવેલા હોય તો ખાદ્ય પદાર્થ લોખંડ સાથે પ્રક્રિયા કરે છે, એના કારણે એ ખાવા યોગ્ય પદાર્થ રહેતો નથી. પણ ટીન એ ઓછી સક્રિય ધાતુ છે, એના કારણે લોખંડના ડબ્બાની અંદરના ભાગમાં ટીનનું આવરણ ચડાવવાથી એ ખાદ્ય પદાર્થ સાથે રાસાયણિક પ્રક્રિયા કરતો નથી, ખોરાક લાંબા સમય સુધી સાચવી શકાય છે, અને એના માટે ટીનના આવરણ ચડાવવામાં આવતું હોય છે. એ જ રીતે આપણે જોઈએ કે પુલ બનાવવામાં આવે તો પુલો ઉપર આપણે જોઈએ કે એની અંદર લોખંડનો ઉપયોગ કરવામાં આવતો હોય તો પુલને અને વાહનોને વધુ મજબૂત બનાવવા માટે એની ઉપર લોખંડનો ઉપયોગ કરવામાં આવે છે. એની સાથે કાટ ન લાગે, ખવાઈ ન જાય એના માટે અથવા ઘસાઈ ન જાય તેના માટે એની ઉપર અન્ય ધાતુ એટલે કે ઝીંકનું આવરણ ચડાવવામાં આવતું હોય છે. તો લોખંડ ના પુલ વગેરે બનાવવા માટે એના ઉપર ઝીંકનું આવરણ ચડાવવામાં આવતું હોય છે, જેના કારણે ઘસારાથી આપણે શું કરી શકીએ, બચાવી શકીએ. એ રીતે દરિયાઈ જહાજો હોય તો દરિયાઈ જહાજોની અંદર પણ એની બહારની સપાટી ઉપર ક્ષારણ ઓછું થાય એના માટે અન્ય ધાતુનું, ઝીંક જેવી ધાતુઓનું આવરણ ચડાવેલું હોય છે, જેના કારણે ક્ષારણ વગેરે અટકાવી શકાય છે.